નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે। દોસ્તો, તમે ઉત્તર ગુજરાતના લોકલાડીલા એટલે કે જિગ્નેશ બારોટની જાણતા હશો। દોસ્તો, તેમના ઘણા બધા ગુજરાતના અંદર ચાહકો છે અને તેમને સપોર્ટ પણ કરે છે। દોસ્તો, તેમના સોંગ એવા આવતા હોય છે કે લોકોને અને તેમના ચાહકોને ઘણા બધા ગમતા હોય છે, કેમ કે તે બેવફાના સોંગ ઘણા બધા બનાવતા હોય છે અને તેમના સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ રહેતા હોય છે અને તેમના ઉપર અપડેટ પણ આપતા હોય છે તેમનું જ્યારે નવું સોંગ આવવાનું હોય ત્યારે। તો દોસ્તો, તેમનું એક નવું સોંગ આવ્યું છે જેનું નામ છે ભૂલ। દોસ્તો, તે સોંગની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે પણ જોઈ શકો છો। તો દોસ્તો, એક ઘણા બધા એવા તેમના વિડીયો વાયરલ થયા છે કે જેના અંદર જિગ્નેશ બારોટ દારૂ પીતા થઈ ગયા તેવા ઘણા બધા મેં વિડીયો જોયા છે। તો દોસ્તો, એવું કંઈ નથી, તેમને એક આવી એક્ટિંગ કરવામાં આવી છે જેમાં દારૂ પીતા હોય તેવી। તો દોસ્તો, તે એક સોંગ હતું। તો દોસ્તો, એ સોંગ પણ તમે જોઈ શકો છો। તો દોસ્તો, બસ વિડીયોમાં આટલો જ। વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો। ધન્યવાદ।